હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું ઠંડી માટે ગરમા ગરમ મુંબઈની ફેમસ પાવભાજીની રેસીપી। તો કોઈ પણ જાતના આર્ટિફિશિયલ કલરના ઉપયોગ વગર એકદમ રેસ્ટોરન્ટ જેવી જ આ પાવભાજી તમે એકવાર ઘરે બનાવશો તો વારંવાર બનાવશો એટલી ટેસ્ટી લાગશે। તો ચાલો એકદમ ઝડપથી બની જાય તેવી સ્ટ્રીટ સ્ટાઇલ પાવભાજીની રેસીપી બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। હવે સૌથી પહેલાં તો આપણે પાવભાજી બનાવવા માટે ગેસ ઉપર પ્રેશર કુકર રાખીશું અને તેમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાને હલકું સતળાવા દઈશું। જીરાનો હલકો કલર બદલાઈ જાય એટલે હવે તેમાં વેજીટેબલ્સ ઉમેરીશું। તો અહીંયા મેં બટેકાના આ રીતે મોટા મોટા ટુકડા કરીને લઈ લીધા છે। અહીંયા તમે પાવભાજી વધારે કે ઓછી જે રીતે બનાવવા માંગતા હોય શાકભાજીનું પ્રમાણ વધુ કે ઓછું કરી શકો છો। અને સાથે જ અહીંયા મેં ફ્લાવરના આ રીતે મોટા મોટા ટુકડા કરીને એકદમ સારી રીતે વોશ કરીને લઈ લીધા છે। તો બધા જ વેજીટેબલ્સને તમારે પહેલાં એકદમ સારી રીતે ધોઈને સાફ કરી લેવાના છે। મિક્સ કરીશું અને ફક્ત 1 મિનિટ માટે બંને વસ્તુને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। સતળાઈ જાય એટલે હવે તેમાં 1 બાઉલ ફ્રેશ લીલા વટાણા ઉમેરીશું। અહીંયા જો તમે ફ્રોઝન વટાણાનો ઉપયોગ કરતા હોય તો ડાયરેક્ટ તમે પાવભાજી બનાવો તેમાં તમારે ફ્રોઝન વટાણા નાખવાના અને જો કાચા વટાણાનો ઉપયોગ કરવાના હોય તો આ રીતે શાકભાજી બાફતી વખતે તમારે વટાણા ઉમેરી દેવાના છે। હવે તેમાં 1 બાઉલ જેટલા આ રીતે ગાજરના થોડાક મોટા ટુકડા કરીને ઉમેરીશું। ફરીથી બંને વસ્તુને સારી રીતે મિક્સ કરીશું અને 1 મિનિટ માટે સાતળીશું। હવે તેમાં 1 લીલું મરચું લઈશું અને તેના આ રીતે મોટા ટુકડા કરીને ઉમેરીશું। સાથે જ અડધા બીટને આ રીતે મોટા મોટા પીસ કરીને નાખીશું। તો અહીંયા આ રીતે આપણે થોડુંક બીટ ઉમેરીશું એટલે આપણે કોઈ પણ જાતના પાવભાજીમાં આર્ટિફિશિયલ કલરનો ઉપયોગ કરવાની જરૂર નહીં પડે। હવે તેમાં 3 થી 4 જેટલા આ રીતે ટમેટાના મોટા ટુકડા કરીને ઉમેરીશું। બધા જ વેજીટેબલ્સને એકદમ સારી રીતે મિક્સ કરીશું અને 2 મિનિટ માટે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। બધા જ વેજીટેબલ્સ સતળાઈ જાય એટલે હવે તેમાં પાણી ઉમેરીશું। તો અહીંયા આપણે વેજીટેબલ્સને બાફતી વખતે વધારે પડતા પાણીનો ઉપયોગ નથી કરવાનો, શાકભાજીથી પાણી ઓછું જ રાખવાનું છે। તો અહીંયા મેં ટોટલી 1.5 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે। મિક્સ કરી દઈશું સારી રીતે અને હવે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર આપણે ઢાંકણ ઢાંકીને ફક્ત 3 વિસલ કરીશું। તો ફક્ત 3 જ વિસલમાં આપણા બધા શાકભાજી એકદમ સરસ રીતે બફાઈને સોફ્ટ થઈ જશે। તો હવે 3 વિસલ થઈ જાય એટલે આપણે પ્રેશર કુકરનું પ્રેશર પૂરું થવા દઈશું અને હવે ઢાંકણ ખોલીને આપણે વેજીટેબલ્સને ચેક કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બધા જ વેજીટેબલ્સ એકદમ સરસ રીતે બફાઈને આ રીતે સોફ્ટ થઈ ગયા છે। તો હવે મેસરની મદદથી આપણે વેજીટેબલ્સને મેશ કરીશું। તો અત્યારે આપણે 50% જેટલા જ વેજીટેબલ્સને આ રીતે મેશ કરીશું અને ભાજી બનાવીએ ત્યારે ફરીથી તેને આપણે સારી રીતે મેશ કરીશું। તમે ઈચ્છો તો આ સ્ટેજ ઉપર જ ડાયરેક્ટ કુકરમાં જ બધા જ વેજીટેબલ્સને એકદમ સરસ રીતે મેશ કરી શકો છો। તો અહીંયા આપણે વેજીટેબલ્સને બાફતી વખતે અડધા બીટના ટુકડા ઉમેરેલા, તેના લીધે આપણા પાવભાજીમાં એકદમ સરસ રેડ એવો કલર આવશે। કોઈ પણ જાતના કલરનો ઉપયોગ કરવાની આપણે બિલકુલ પણ જરૂર નહીં પડે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ વેજીટેબલ્સને આ રીતે 50% જેટલા મેશ કરી લીધા છે અને બીટના લીધે આપણા શાકભાજીમાં એકદમ સરસ રેડ કલર આવ્યો છે। તો હવે આપણે ભાજી બનાવીશું તેના માટે ગેસ ઉપર હેવી બોટમવાળી કઢાઈ રાખીશું અને 1 ટેબલસ્પૂન જેટલું બટર ઉમેરીશું અને તેની સાથે 3 થી 4 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। હવે આપણું બટર એકદમ સરસ રીતે મેલ્ટ થઈ જાય એટલે તેમાં 1 બાઉલ ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું। મિક્સ કરીશું સારી રીતે અને આપણી ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। તો અહીંયા તમે જોઈ શકો છો ડુંગળીને સાતળતા મને લગભગ 2 મિનિટ જેવું થયું છે અને આપણે ડુંગળીનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે। હવે તેમાં 1 ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું, મિક્સ કરીશું અને પેસ્ટને પણ આપણે ફરીથી 1 મિનિટ માટે સાતળી લઈશું। આદુ લસણની પેસ્ટ સારી રીતે સતળાઈ જાય એટલે હવે તેમાં 1 બાઉલ ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરીશું, મિક્સ કરીશું અને આપણું કેપ્સિકમ હલકું સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને સાતળીશું। તો અહીંયા પાવભાજી બનાવતી વખતે તમારે આ રીતે ડુંગળી, આદુ લસણની પેસ્ટ અને કેપ્સિકમને સારી રીતે સાતળવું જરૂરી છે, તો જ પાવભાજીમાં સારો એવો ટેસ્ટ આવશે। તો હલકો આપણા કેપ્સિકમ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું। અહીંયા કેપ્સિકમને મેં લગભગ 2 મિનિટ માટે સાતળી લીધું છે। હવે તેમાં 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન રેગ્યુલર તીખું લાલ મરચું પાવડર ઉમેરીશું અને 2 ટીસ્પૂન જેટલો પાવભાજીનો મસાલો ઉમેરીશું। તો કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાથી આપણા પાવભાજીમાં એકદમ સરસ એવો કલર આવશે
તો અહીંયા લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું ઉમેરી શકો છો. બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરીશું અને 1 મિનિટ માટે મસાલાને સાતળીશું. તો અહીંયા મસાલાને મેં 1 મિનિટ માટે સાતળી લીધા છે. હવે તેમાં આપણી પાવભાજીનો ટેસ્ટ 100 ગણો વધારે તેવી 1 ટેબલસ્પૂન જેટલી શેજવાન ચટણી ઉમેરીશું. તો શેજવાન ચટણી ઉમેરવાથી આપણા પાવભાજીમાં એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને જો શેજવાન ચટણી ના હોય તો તમે તેની જગ્યાએ 1 ટેબલસ્પૂન જેટલી લસણની ચટણીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે તેમાં 1 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. તો અહીંયા આ રીતે આ સ્ટેજ ઉપર કસૂરી મેથી ઉમેરવાથી તેનો ટેસ્ટ આપણી પાવભાજીમાં સરસ લાગશે. અને હવે ફરીથી આપણે ચટણીને 1 મિનિટ માટે સાતળીશું. અને આ રીતે ચટણી સતળાઈ જાય એટલે તેમાં 1 કપ જેટલું પાણી ઉમેરીશું, મિક્સ કરીશું અને તેને સારી રીતે ઉકળવા દઈશું. તો આ રીતે આપણે પાણી ઉમેરીશું એટલે આપણા કેપ્સિકમ એકદમ સોફ્ટ થઈ જશે અને પાવભાજીમાં તેનો ટેસ્ટ સરસ લાગશે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બધા જ મસાલા અને કેપ્સિકમ એકદમ સરસ રીતે સતળાઈને આ રીતે કેપ્સિકમ સોફ્ટ થઈ ગયા છે અને આપણે જે તેલ અને બટર ઉમેરેલું તે એકદમ સરસ રીતે આ રીતે સેપરેટ થઈ ગયું છે. તો હવે આપણે જે વેજીટેબલ્સને સારી રીતે બાફીને મેશ કરીને તૈયાર કર્યા છે તે બધા જ વેજીટેબલ્સ ઉમેરીશું. અને હવે આપણા બધા જ વેજીટેબલ્સને મસાલાની સાથે એકદમ સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ વેજીટેબલ્સને એકદમ સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે તેમાં 1 થી 1.5 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. અને હવે ફરીથી આપણે મેસરની મદદથી પાવભાજીને મેશ કરીશું. તો અહીંયા જો તમને આ રીતે થોડીક ઘાટી હોય તેવી પાવભાજી પસંદ હોય તો તમે મેશ ના કરો તો પણ ચાલે. પણ આજે આપણે એકદમ રેસ્ટોરન્ટમાં એકદમ લિક્વિડી પાવભાજી મળે છે તેવી પાવભાજી બનાવીશું. તો બધા જ વેજીટેબલ્સને આપણે આ રીતે મેસરની મદદથી એકદમ ઝીણું મેશ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે બીટ નાખેલું તેના લીધે આપણી ભાજીનો કલર એકદમ સરસ રેડ આવ્યો છે. કોઈ પણ જાતના કલરનો ઉપયોગ કરવાની બિલકુલ પણ જરૂર નહીં પડે. અને અહીંયા આ રીતે મેં ભાજીને પણ એકદમ સરસ રીતે મેશ કરી લીધી છે. તો અત્યારે આપણી ભાજી આ રીતે ઘાટી છે. તો હવે ભાજીને થોડીક પાતળી કરવા માટે તેમાં પાણી ઉમેરીશું. તો અહીંયા મેં 1 કપ જેટલું પાણી લીધું છે. તો પહેલાં થોડુંક પાણી ઉમેરીશું, મિક્સ કરીશું અને ત્યાર પછી જરૂર લાગે તો ફરીથી આપણે બાકીનું પાણી પણ ઉમેરી દઈશું. તો અહીંયા ટોટલી મેં 1 કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. અને તમે જોઈ શકો છો આપણી ભાજી આ રીતે થોડીક લિક્વિડી થઈ ગઈ છે. તો હવે આ રીતે મિક્સ કરીને તેને 3 થી 4 મિનિટ માટે કૂક કરીશું. તો લગભગ ભાજીને કૂક થતાં 3 થી 4 મિનિટ જેવો સમય થઈ ગયો છે. અને તમે જોઈ શકો છો આપણી ભાજીની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ થઈ ગઈ છે. તો હવે ઉપરથી આપણે અડધા લીંબુનો રસ નીચોવીશું. ફ્રેશ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. અને હવે ઉપરથી ફરીથી આપણે 1 ટીસ્પૂન જેટલું બટર ઉમેરીશું. મિક્સ કરી દઈશું સારી રીતે. અને આ જ રીતે મિક્સ કરતા જઈને તેને 1 મિનિટ માટે કૂક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી ભાજી એકદમ પરફેક્ટ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. જોતાં જ ખાવાની મન થઈ જાય તેવી એકદમ પરફેક્ટ ભાજી બની છે. તો હવે ભાજી સાથે ખાવાની મજા પડી જાય તેવા આપણે મસાલા પાવ બનાવીને તૈયાર કરી લઈશું. તો તેના માટે ગેસ ઉપર અહીંયા મેં આ રીતે એક તવો રાખેલો છે. હવે 1 ટીસ્પૂન જેટલું બટર લઈને આ રીતે આપણે તવા ઉપર ફેલાવીશું અને બટરને આપણે એકદમ સારી રીતે મેલ્ટ થવા દઈશું. બટર સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જેટલી ભાજી ઉમેરીશું. થોડાક ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું. મિક્સ કરીશું સારી રીતે. અને હવે આ રીતે આપણે ઉપરથી પાવથી બધા જ મસાલાને એકદમ સારી રીતે બટરથી કોટ કરી લઈશું. અહીંયા જો તમે થોડોક પાવભાજીનો મસાલો ઉમેરવા માંગતા હોય તો મસાલો પણ ઉમેરી શકો છો. તો આ રીતે બંને સાઈડથી પ્રેસ કરતા જઈને મેં પાવને શેકી લીધા છે. અને ભાજી સાથે ખાવાની મજા પડી જાય તેવા આપણા આ રીતે મસાલા પાવ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ગરમા ગરમ ભાજી સાથે મસાલા પાવને સર્વ કરીશું. તો ડુંગળી ટામેટાના કચુંબર અને લીંબુની સ્લાઇસ મસાલા પાવ સાથે આપણે ગરમા ગરમ ભાજીને આ રીતે સર્વિંગ પ્લેટમાં નીકાળીશું. તો તમે ક્યારે આ રીતે મુંબઈની ફેમસ એકદમ ટેસ્ટી એવી પાવભાજી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. બહુ ટેસ્ટી એવી લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.